Hi friends, welcome to RS online class. Myself Rekha Patel. Today we will discuss report writing. Barabar? It is useful for 9th, 10th, 11th and 12th. Hello dear student. Report writing. Barabar? 5 mark mate apanne puchhay chhe. Dhoran 10 ma, 11 ma ane 12 ni andar. Barabar? Email na or ma report puchhay chhe. तो रिपोर्ट राइटिंग એટલે શું? તો ગુજરાતીમાં એને અહેવાલ લેખન કહેવામાં આવે છે. બરાબર? થઈ ગયેલી કે બની ગયેલી જે ઘટનાઓ છે, પ્રસંગો છે, એનું વર્ણન આ રિપોર્ટ રાઇટિંગમાં કરવામાં આવે છે. એમાં સાદા ભૂતકાળનો ઉપયોગ થાય છે. પાસ્ટ ટેન્સ જેને કહેવાય, એટલે કે ભૂતકાળનું ક્રિયાપદ વપરાય છે. બરાબર? વાક્યો પેસિવ વોઇસમાં પણ લખી શકાય છે અને એક્ટિવ વોઇસમાં પણ લખી શકાય છે. બરાબર? હવે પેસિવ વોઇસ એટલે શું? તો વોઝવેર ક્રિયાપદને કરતાને અનુરૂપ આપણે આ બેમાંથી એક લખવાનું છે અને જોડે પાસ્ટ પાર્ટિસિપલ જે ક્રિયાપદ લખીશું એનું ભૂતકૃદંત આપણે લખવાનું છે. ફોર્મેટ એનું જોઈએ તો ફોર્મેટ શું છે કે કેવી રીતે રિપોર્ટ લખી શકાય? તો ફોર્મેટ છે, પહેલામાં પહેલું આપણે ટાઇટલ લખવાનું છે. ટાઇટલ એટલે કે શીર્ષક જેના વિશે આપણે રિપોર્ટ લખવાનું છે. યોગા ડે છે, ઇન્ડિપેન્ડન્સ ડે છે, ટીચર્સ ડે છે. બરાબર? એવી રીતે. ત્યાર પછી છે ડેટ, તારીખ. એ આપણા પુરવણી કે ચોપડાની જે ડાબી બાજુ છે, જમણી બાજુ છે, એ જમણી બાજુએ તારીખ લખવાની છે. એની નીચે આપણે પ્લેસ એટલે કે સ્થળ લખવાનું છે. એ આપણા ગામનું કે શહેરનું જે નામ હોય તે આપણે લખવાનું છે. ત્યાર પછી જે રિપોર્ટ લખવાનું છે એનું બ્રીફમાં બે એક કે બે લાઇનની અંદર એનું ઇન્ટ્રોડક્શન આપવાનું છે. બરાબર? કે શેના વિશે છે અને ક્યારે ઉજવાઈ ગયો, ક્યાં ઉજવાઈ ગયો તે. ત્યાર પછી બ્રીફ ડિસ્ક્રિપ્શન, વર્ણન કરવાનું છે પણ ટૂંકમાં વર્ણન કરવાનું છે. બરાબર? બહુ લાંબુ લાંબુ લચક વર્ણન નથી કરવાનું. આપણે પેપરની અંદર જોઈએ છે ને કે બધી ડિટેલ આવી જાય અને છતાંય એ સરસ મજાનો નાનકડા કોલમમાં સમાઈ પણ જાય એવી રીતે. અને છેલ્લે એન્ડિંગ, કન્ક્લુઝન, એ પણ આપણે લખવાનું છે. હવે જ્યારે આપણે ટાઇટલ, ડેટ અને પ્લેસ લખીશું ને તો એનું આપણને એક માર્ક મળશે. બરાબર? કે આજે આખો 5 માર્કનો રિપોર્ટ છે ને એને આ 3 વસ્તુના 1 માર્ક અને આ જે ઇન્ટ્રોડક્શન, બ્રીફ ડિસ્ક્રિપ્શન અને કન્ક્લુઝન એના 4 માર્ક છે. એટલે ટોટલ 4 + 1 એટલે 5 માર્ક થયા. તો આવી રીતે ડિવાઈડ થયેલા છે. બરાબર? કે તમે આ 3 લખો છો પણ નીચે આ કશું જ નથી લખતા તો તમને આ 1 માર્ક ના મળે. પણ તમે આ 3 લખો છો અને નીચે તમે જે રિપોર્ટ લખ્યો છે એમાં થોડી ઘણી કદાચ જો ભૂલો હશે તો એમાંથી જે આવતા હશે એ માર્ક મળશે, પણ આ 1 માર્ક તો તમને મળવાનો જ છે. બરાબર? ઓકે, ચલો ઉદાહરણ તરીકે આપણે એક એવો રિપોર્ટ જોઈએ છીએ. બરાબર? કે રાઇટ અ રિપોર્ટ ઓન ધ ઇન્ટરનેશનલ યોગા ડે સેલિબ્રેટેડ ઇન યોર સ્કૂલ. બરાબર? તમારી સ્કૂલમાં ઉજવાયેલો આંતરરાષ્ટ્રીય યોગા દિવસ ઉપર રિપોર્ટ લખો. બરાબર? એટલે આપણે ટાઇટલ પહેલું મારીશું, કહ્યું ને, એટલે ટાઇટલ લખ્યું છે ધ ઇન્ટરનેશનલ યોગા ડે. બરાબર? ટીચર્સ ડે હોય તો ટીચર્સ ડે. બરાબર? એવી રીતે ઇન્ડિપેન્ડન્સ ડે હોય તો ઇન્ડિપેન્ડન્સ ડે, બ્લડ ડોનેશન કેમ્પ હોય તો બ્લડ ડોનેશન કેમ્પ. બરાબર? તો અહીંયા જે ટાઇટલ આપ્યું છે એ આપણે લખવાનું છે, જે અંદર તમને આપેલું જ હશે. પછી ડેટ 22 June 2020. અહીંયા ઇન્ટરનેશનલ યોગા ડે 21 જૂને ઉજવવામાં આવે છે, એટલે આપણે અહીંયા 22 જૂન લખેલું છે. બરાબર? અને અહીંયા તમારા ગામ, વિલેજ, શહેર જે પણ તમારે નામ લખવું હોય તમે અહીંયા લખી શકો છો. બરાબર? આ ગામનું નામ તમને ખબર છે અને ડેટ એ તમને પેપર ઉપર લખેલી જ આપે છે, એટલે એ પણ આપણે શોધવાની રહેતી નથી. હવે આપણે રિપોર્ટ લખવાની શરૂઆત કરીએ છીએ તો એની અંદર અહીંયા મેં જે અંડરલાઇન કરેલી બાબતો છે ને એ તમારે અમુક બાબતે બદલવાની રહેશે. બાકી મોટાભાગના સ્કૂલમાં ઉજવાતા જે તહેવારો છે, જે પ્રસંગો છે, જે ડેઝ છે, એની અંદર આ આખી રિપોર્ટનું ફોર્મેટ છે એનું એ રાખશો તો પણ ચાલશે. બરાબર? કે આ જે છે ટાઇટલ બદલાશે, ડેટ બદલાશે, પ્લેસ એ વિદ્યાર્થીઓની સ્કૂલ પ્રમાણે બદલાય. બરાબર? શરૂઆત આપણે ટાઇટલથી કરીશું. ધ ઇન્ટરનેશનલ યોગા ડે વોઝ સેલિબ્રેટેડ ઇન માય સ્કૂલ યસ્ટરડે. હવે અહીંયા તમને જે દિવસ આપ્યો હોય એ ટાઇટલ તમારે અહીંયા લખી દેવાનું. વોઝ સેલિબ્રેટેડ ઇન માય સ્કૂલ યસ્ટરડે એઝ ઇટ ઇઝ રહેશે. ધ સ્કૂલ પ્રિન્સિપાલ મિસ્ટર RJ પટેલ, ટીચર્સ એન્ડ ધ સ્ટુડન્ટ્સ વેર પ્રેઝન્ટ ઓન ધેટ ડે. અહીંયા તમારે તમારા પ્રિન્સિપાલનું નામ લખવું હોય તો તમે લખી શકો છો અને એને તમારે ઇગ્નોર કરવું હોય તો ઇગ્નોર પણ કરી શકો છો. કે સ્કૂલ, શાળાના પ્રિન્સિપાલ, શિક્ષકો અને વિદ્યાર્થીઓ તે દિવસે બધા હાજર હતા.
Our school principal, Mr. Ramchandrabhai, explained the importance of performing yoga. અહીંયા પણ નામ તમારે જે લખવું હોય લખી શકો છો. આ છે અહીંયા જે લખ્યું છે એનું તમારે આગળ ફોરવર્ડ કરવું હોય તો પણ કરી શકો છો. એમણે યોગાનું મહત્ત્વ સમજાવ્યું, યોગા કરવાનું મહત્ત્વ શું છે તે સમજાવ્યું. હવે અહીંયા ઇમ્પોર્ટન્સ ઓફ પછી પરફોર્મિંગ યોગા જે છે એની જગ્યાએ તમને જે ટોપિક પૂછાયો હોય એ તમે અહીંયા લખી શકો છો. ડિફરન્ટ ટાઈપ્સ ઓફ યોગા વર પરફોર્મડ બાય ધ સ્ટુડન્ટ્સ ઓફ અવર સ્કૂલ. ડિફરન્ટ ટાઈપ્સ ઓફ યોગા, બરાબર, જુદી જુદી જાતના યોગા જે છે એ અમારા સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવ્યા, પ્રેઝન્ટ કરવામાં આવ્યા, બરાબર. અહીંયા ડિફરન્ટ ટાઈપ્સ ઓફ યોગાની વાત છે એટલે યોગા લખ્યું. અહીંયા બીજી કોઈ ઘટના હોય તો ડિફરન્ટ ટાઈપ્સ ઓફ એક્ટિવિટી એવું પણ લખી શકાય છે, બરાબર. ઇટ વોઝ સેલિબ્રેટેડ એઝ અ પાર્ટ ઓફ ઇન્ટરનેશનલ ફેમ વિથ ગ્રેટ જોય એન્ડ પ્રાઇડ, બરાબર. કે એને ઇન્ટરનેશનલ ખ્યાતિ તરીકે ભારે ઉત્સાહ અને ગર્વ સાથે અમે ઉજવ્યો, બરાબર. તો ઇટ વોઝ સેલિબ્રેટેડ પછી એઝ એ પાર્ટ ઓફ ઇન્ટરનેશનલ ફેમ, આ વસ્તુ જે છે ને એ યોગાને લાગુ પડે છે એટલે એ આપણે કાઢી નાખીશું. હા, વર્લ્ડ પ્લાન્ટેશન ડે હોય, વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે હોય તો તમે આ વસ્તુ લખી શકો છો, બરાબર. ત્યાર પછી છે ધ ચીફ ગેસ્ટ વોઝ ઇન્વાઇટેડ બાય ધ પ્રિન્સિપાલ. અહીંયા પાસે વાક્ય છે કે ચીફ ગેસ્ટને કોણ આમંત્રણ આપી શકે, તો પ્રિન્સિપાલ. તો વોઝ ઇન્વાઇટેડ, બરાબર. ત્યાર પછી આપણે જોઈએ તો એની અંદર હી ઇન્સ્પાયર્ડ ધ સ્ટુડન્ટ્સ, એમણે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા, બરાબર. અવર સ્પોર્ટ્સ ટીચર સુપરવાઇઝ્ડ, અમારા જે રમતગમતના ટીચર જે છે સ્પોર્ટ ટીચર, એમણે શું કર્યું છે તો સુપરવાઇઝ્ડ, અમને સુપરવાઇઝ કર્યા. તો ઓલ અવર એક્ટિવિટીઝ, અમે જે એક્ટિવિટીઝ કરી એ બધાનું સુપરવિઝન એમણે કર્યું. પછી ઓલ ધ સ્ટુડન્ટ સ્કૂલ ટીચર્સ અલોંગ વિથ ગેસ્ટ પરફોર્મડ યોગા ફોર 45 મિનિટ્સ, બરાબર. બધા જ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને મહેમાનો સાથે અમે 45 મિનિટ સુધી યોગા કર્યા. તો અહીંયા પણ એક્ટિવિટી તમે લખી શકો છો, ટ્રી પ્લાન્ટેશન હોય તો પ્લાન્ટિંગ ધ ટ્રીઝ એવું લખી શકાય, બરાબર. પણ અહીંયા જે છે એ આ યોગા માટે, અહીંયા યોગા ફોર 45 મિનિટ્સ એ અહીંયા આને સંબંધિત છે. આફ્ટર ધેટ વી રિલેક્સ્ડ, બરાબર. એના પછી અમે રિલેક્સ થયા, કારણ કે 45 મિનિટ યોગા કર્યા ને, વી બીકેમ હેપી એન્ડ ફ્રેશ. યોગાને કારણે અમે ખુશ અને તાજગી સભર બન્યા. એટ લાસ્ટ વી ઓલ ડિપાર્ટેડ વિથ ગ્રેટ જોય એન્ડ સ્વીટ મેમરીઝ ઓફ ધેટ ડે. અને અંતે અમે ખૂબ બધા આનંદ સાથે અને આ દિવસની મીઠી યાદો સાથે છૂટા પડ્યા. ડિપાર્ટેડ એટલે છૂટા પડ્યા. ઇટ્સ ટ્રુલી સેડ યોગ ભગાડે રોગ. એ સાચું જ કહ્યું છે કોઈએ કે યોગ ભગાડે રોગ, બરાબર. તો આવી રીતે અંડરલાઈન કરેલા જે શબ્દો છે એ શબ્દોની જગ્યાએ જે ટોપિક આપણને પૂછવામાં આવે છે એ આપણે બદલીશું અને બાકીનું સેમ રાખીશું તો પણ આપણે રિપોર્ટ રાઇટિંગ ઇઝીલી કરી શકીશું. ઓકે, બાય, ટેક કેર, થેન્ક યુ. લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ માય ચેનલ એન્ડ વિડીયોઝ ટુ.